Audio Jungle. Audio Jungle. Subscribe now and press the bell icon. Never miss an update. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જી વિજ્ઞાન પ્રાયોગિક કાર્યમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રાયોગિક કાર્યમાં પ્રેક્ટિકલ નંબર 4 તેના વિશે અભ્યાસ કરીશું. આ પ્રેક્ટિકલ એ પ્રશ્ન નંબર 4માં આવે છે, જેમાં પ્રાયોગિક કાર્ય કરવાનું નથી. તમને અહીં કાયમી આસ્થાપનની સ્લાઇડ આપેલી હશે. એ કાયમી આસ્થાપનની સ્લાઇડને જોવાની છે, તેને ઓળખવાની છે અને આપેલ સપ્લિમેન્ટરીની અંદર તેના વિશે વર્ણન કરવાનું છે. તો અહીં આપણે પ્રેક્ટિકલ વિશે જોઈશું. પ્રયોગ નંબર 4, તેનો હેતુ છે સસ્તનમાં શુક્રપિંડ તથા અંડપિંડમાં જન્યુજનનની વિવિધ અવસ્થાઓનો અભ્યાસ કરવો. આ પ્રેક્ટિકલમાં એનો સિદ્ધાંત છે કે બધા જ નર અને માદા સજીવોમાં જન્યુ નિર્માણ એ તેમના જનનપિંડોમાં થાય છે. જનનપિંડ એટલે કે નરમાં શુક્રપિંડ અને માદામાં અંડપિંડમાં થાય છે. જન્યુ નિર્માણની પ્રક્રિયાને જન્યુ જનન તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયામાં અર્ધીકરણ પ્રકારનું કોષ વિભાજન જોવા મળે છે. શુક્રપિંડમાં જન્યુજનનના વિકાસની ક્રિયાને શુક્રકોષ જનન તરીકે ઓળખવામાં આવે છે અને અંડપિંડમાં જન્યુજનનના વિકાસને અંડકોષ જનન તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે આ બંને જે સ્લાઇડ છે એ આપણે જોઈશું. એક સસ્તનમાં શુક્રપિંડના આડોછેદ અને સસ્તનમાં અંડપિંડનો આડોછેદ. સસ્તનમાં શુક્રપિંડનો આડોછેદ અને અંડપિંડનો આડોછેદ એની કાયમી આસ્થાપનની સ્લાઇડ માઇક્રોસ્કોપમાં તૈયાર ગોઠવેલી હશે. એટલે કે આ રીતે માઇક્રોસ્કોપ જે છે એમાં ટીચરે તમને સ્લાઇડ ગોઠવીને આપેલી જ હશે, જેમાં તમારે કોઈ પણ જગ્યાએ આ માઇક્રોસ્કોપમાં આવી રીતે સ્લાઇડ જે છે એ ગોઠવીને તૈયાર હશે. તમારે કોઈ જગ્યાએ એને ટચ નથી કરવાનું, ફક્ત તમારે એ માઇક્રોસ્કોપની અંદર જોવાનું છે અને જોઈ અને કઈ સ્લાઇડ છે, શુક્રપિંડના આડાછેદની છે કે અંડપિંડના આડાછેદની, એ ઓળખવાની છે. અને ઓળખ્યા બાદ સપ્લિમેન્ટરીની અંદર તમારે એ આકૃતિના વિશે લખવાનું છે કે આપેલ નમૂનો સસ્તનમાં શુક્રપિંડના આડાછેદનો છે અથવા સસ્તનમાં અંડપિંડના આડાછેદનો છે, અને એની આકૃતિ દોરવાની છે અને એના વિશે નામ નિર્દેશ કરવાનું છે તથા એના 2 થી 4 મુદ્દા વર્ણન કરવાનું છે. ઓકે, તો આપણે અહીં આની અંદર જોઈશું કે આ કઈ સ્લાઇડ દેખાય છે. બંને વારાફરતી જોઈશું. સૌ પ્રથમ સસ્તનના શુક્રપિંડના આડાછેદની સ્લાઇડ. આપેલ સ્લાઇડ પ્રમાણે આકૃતિ દોરવી અને નામ નિર્દેશન કરવા. નામ નિર્દેશન: પ્રથમ શુક્રજનક નલિકાઓ, પછી શુક્રકોષો, ત્યારબાદ જનન અધિચ્છદ કોષો અને લાસ્ટમાં આદિ શુક્રકોષો. આ સસ્તનના શુક્રપિંડના આડાછેદની સ્લાઇડ છે. આ જ પ્રમાણે આકૃતિ દોરી, નામ નિર્દેશ કરી અને વર્ણન કરવાનું રહેશે. હવે આપણે બીજી સ્લાઇડ જોઈશું. બીજી સ્લાઇડ છે સસ્તનના અંડપિંડનો આડોછેદ. સસ્તનના અંડપિંડના આડાછેદની આ જે સ્લાઇડ છે એમાં નામ નિર્દેશન કરીશું. ગ્રાફિયન પુટિકા, પુટિકીય અવકાશ, કોર્પસ લ્યુટિયમ, કોર્પસ આલ્બિકેન્સ. તો સસ્તનના અંડપિંડના આડાછેદની આ રીતે આકૃતિ દોરી, નામ નિર્દેશ કરી વર્ણન કરીશું. અહીં આપણો આ પ્રેક્ટિકલ પૂર્ણ થશે.